शिवाय नमः। विघ्नेश्वराय वरदाय सुरप्रियाय लंबोदराय सकलाय जगद्विताय नागाननाय श्रुतिय के विभूषिताय गौरीसुताय गणनाथ नमो नमस्ते। सर्व दर्शक मित्रों सुप्रभात, जय श्री गणेश। भविष्य दर्शन कार्यक्रम में आप सबनु हार्दिक स्वागत है। कारण के भविष्य दर्शन कार्यक्रम एटले वीटीवी खास रजूआत पछी आपना माटे ज्ञान आध्यात्मिकता ने ज्योतिष त्रिवेणी संगम अंदर आज विद्यार्थियों ने अभ्यास में क्या विद्या अभ्यास में आगळ वधवा माटे प्रयत्न करवा जोईए, शू करवाथी लाभ थाय, क्या प्रवाहनी अंदर आगळ वधशे तो एनो अभ्यास सारो चालशे, अथवा तो अभ्यास ना सारा योग छे के केम, क्या अड़चण रहेशे, केवी तकलीफो थशे, अथवा तो पूर्ण डिग्री प्राप्त करवा माटे कंईक करवा जेवुं लागतुं तो शू करवाथी सारो लाभ थाय एनी वात करवी छे। बारे बार राशिना जातकोनो केवो रहेशे आजनो दिवस, शू करवाथी लाभ थाय, शू करीए तो नुकसान, क्या मंत्रनो जाप करवो, शेनुं दान करवुं जेनाथी सारो लाभ प्राप्त थाय, बधीज वातोनी साथे साथे दिन विशेषनी अंदर आपणे अंकथी माडी अने दिशा सुधीना बधीज वातोने कई राशिना जातकोने साचवीने कामकाज करवानुं रहेशे। आ बधी वातो भविष्य दर्शन कार्यक्रममां करीए, पण हर हंमेशनी जेम शरूआत करवानी थाय तो पंचांगथी। तदेव लग्नम सुदिनम तदेव तारा बलम चंद्र बलम तदेव विद्या बलम देव बलम तदेव लक्ष्मी पते ते द्रियुगम स्मरामि। मित्रों आजनुं पंचांग एटले वैशाख महीनाना शुक्ल पक्षनी आजे अष्टमी तिथि छे, आजे आठम छे, अने ए आठम जे छे सांजे चार वाग्या सुधी चाले छे, अने त्यारबाद नवमी तिथिनी शरूआत थाय छे। आजे पुष्य नामनुं नक्षत्र सवारमां 9 कलाक अने 51 मिनिट सुधी चाले छे, त्यारबाद आश्लेषा नक्षत्रनी शरूआत थाय छे। सवारमां 9 कलाक अने 37 मिनिट सुधी शूळ योग चाले छे, अने त्यारबाद गंड नामना योगनी शरूआत थाय छे। आजे बवकरण चाली रह्युं छे, जे सांजे 4 वाग्या सुधी चालशे, त्यारबाद बालवकरणनी शरूआत थशे। आ थयुं पंचांग। चंद्रमानुं राशि परिभ्रमण आजे कर्क राशिमां छे, तो ड अने ह एना अक्षर छे। कर्क राशिवाळा जातकों माटे आजनो दिवस मंगलमय रहेशे। जे कोई जातकोनो जन्म थाय एनी कर्क राशि कहेता ड अने ह अक्षर उपर नाम राखवानुं रहेशे। आश्लेषा नक्षत्रमां जेनो जन्म थयो होय तेवा बाळको माटे आजे पूजा माटे श्रेष्ठ दिवस मानवामां आवे छे। तो आ थयुं आजनुं पंचांग। जय गणेश। विद्यारंभे विवाहे च प्रवेशे निर्गमे तथा संग्रामे संकटैश्चैव विघ्नस्तस्य न जायते। विद्यानी प्राप्ति माटे विद्या अभ्यास में सफलता माटे अने ए विद्या द्वारा कारकिर्दी बने, नौकरी माटे चाहे धंधा माटे, बुद्धि क्या काम आपसे ए आपणने खबर छे। आपणे घणी वखत एवुं विचारता होय छे, मां बाप एवुं विचारता कि मारो छोकरो डॉक्टर बने, मारो छोकरो सारो एडवोकेट वकील बने, मारो छोकरो कोई सारो एंजीनियर बने, मारो छोकरो आ क्षेत्रमां जाय, मारो क्षेत्र आ क्षेत्र, मारो पोतरो आ क्षेत्रमां जाय। आवी आपणे कल्पनाओ करता होय मित्रो, घणी वखत आपणी कल्पनाओ क्यारेक साची पण पड़े छे, आपणी कल्पनाओ क्यारेक खोटी पण पड़े छे। पण एनो मतलब एवो थाय के एक पुत्र संतान होय अने एना आपणे ट्रस्टी छीए, आपणे एना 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 करता नथी। आपणा त्यां ए जन्म थयो बराबर छे, पण एना भाग्यमां लखेलुं छे के एने शुं बनवानुं छे, अने आपणे एने कई बनाववा प्रयत्न करीए, क्यारेक आवुं पण बनतुं होय छे। पोतानी अधूरी रहेली महत्वाकांक्षाओने पूरी करवा माटे संतानो आज विषय साथे आगळ वधीने अभ्यासमां सारा टका मेळवे, अने एना माटे एना पर एक प्रेशर नाखवामां आवतुं होय छे। घणी वखत ए प्रेशर द्वारा आगळ पण वधतुं होय छे, અને ઘણી વખત એ પ્રેશર દ્વારા જે અંદર પડેલું છે એ પણ સુકાઈ જતું હોય છે। ઘણી વખત એક સારો કલાકાર બનવા વાળો એક વ્યક્તિ જેની જન્મકુંડલીમાં સારો કલાકાર બનશે અને કલાવૃત્તિ દ્વારા પોતે આગળ વધી શકશે, અને એને તમે ડોક્ટર બનાવવા પ્રયત્ન કરો, એને તમે એન્જિનિયર બનાવવા પ્રયત્ન કરો તો ક્યાં સફળતા મળે। એક વ્યક્તિની અંદર જે કળા પડી છે કળાને ખીલવવા માટે ઘણી વખત જોજો, પહેલાના જમાનામાં એમ કહેવાતું ભાઈ જે વ્યક્તિ જે પિતા જે ધંધો કરતો હોય સંતાન એ ધંધો કરે, અને ભગવાને એ પ્રમાણે બધા લેખાજોખા કરેલા હોય, હે ડોક્ટરના ઘરે ડોક્ટરના એવા છોકરાઓ સંતાન જન્મે કે જે આગળ જતા ડોક્ટર જ થાય। આ ભગવાને ઘડેલી માયા છે મિત્રો, અને જેને આપણે કર્મનો સિદ્ધાંત કહીએ, કર્મના સિદ્ધાંતમાં કે બાંધછોડ નથી, પણ ખાસ કરી અને સંતાનો જયારે મોટા થતા હોય, ખાસ કરી અત્યારે વર્તમાન સમય જયારે 10મા અને 12મા ધોરણની પરીક્ષા આપ્યા પછી એ ગ્રુપ લેવું કે બી ગ્રુપ લેવું, એ આપણા ઋષિમુનિઓને 5000 વર્ષ પહેલા જ્યોતિષશાસ્ત્રની જયારે રચના કરીએ છીએ ત્યારે ખબર નહોતી કે આ કળિયુગની અંદર આવા ગ્રુપો પાસે આવશે। અમારે તો ભણતા ત્યારે આર્ટ્સ સાયન્સ ને કોમર્સ આ 3 વિષયમાં ગમે ત્યારે જાઓ અને ગમે તે કરો, આવું હતું। હવે તો એક જ વિષયની અંદર 18-18, 20-20 તમને અલગ અલગ પ્રકારના વિદ્યાભ્યાસના ક્રમો જોવા મળશે, આમાં જવું આમાંથી આમાં જવું કે આ કરવું કે આ કરવું। અને આવા સમયે આપણા અર્વાચીન અને પ્રાચીન જેવા જ્યોતિષને સંયુક્ત કરવામાં આવે તો કુંડળી દ્વારા આપણે આપણા સંતાનોને કઈ જગ્યાએ લઈ જવાના છે, અભ્યાસમાં ક્યાંય આગળ વધારવાનો છે, કયા ક્ષેત્રમાં એ આગળ વધશે। ઘણી વખત આપણે જોયું છે કે એક ઉપ પસંદ કર્યું આપણે અને છોકરો તો સારો ડોક્ટર બને એવી સંભાવનાઓ દેખાય છે, છોકરો તો એક સારી જગ્યાએ કામ કરી શકે, આ ડોક્ટરે બી ગ્રુપ લઈને કામ કર્યું, તો એનો મતલબ કે આપણે એ ગ્રુપ લીધું ખોટું પડ્યું। પણ
પછી જયારે જેમ જેમ સંતાન અભ્યાસ કરતો, તમે જોજો દસમા ધોરણમાં અને બારમા ધોરણમાં ખૂબ જ સારી ટકાવારી મેળવવાવાળા તમારા સંતાનો જયારે આગળ ભણવાનું થાય ત્યારે ટકાવારી ઓછી થઈ જાય. દસમા અને અગિયારમાં સારી ટકાવારી મેળવવાવાળા સંતાનો બારમા ધોરણમાં આવે ડલ થઈ જાય. એના મૂળ કારણમાં શું છે? તમે કયા પ્રવાહમાં એને આગળ લઈ જાઓ છો? તમે એને કોમર્સથી આગળ લઈ જવા માંગો છો, તમે એને સાયન્સથી આગળ લઈ જવા માંગો છો, તમે વિજ્ઞાન પ્રવાહની સાથે સાથે તમે એને ઇંગ્લિશ મીડિયમથી આગળ લઈ જવા માંગો છો, શેના આધારે તમારું સંતાન ભણશે? તો મિત્રો, આ જયારે વાત આવતી હોય ત્યારે જ્યોતિષશાસ્ત્રનો આપણે સહારો લેતા હોઈએ છીએ. અને જ્યોતિષશાસ્ત્રનો સહારો લેવા માટે બહુ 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 અમે જે કંઈ બહુ મહેનતનું કામ નથી. આપ ડોક્ટર જયારે સિરીજ ભરે ને ત્યારે આપણને લાગે ઓહો આ તો ઇઝી છે, ત્રણ ચાર બોટલોમાંથી થોડું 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 લે લિક્વિડ અને પછી એને ઇન્જેક્શન મારે અને હારો થઈ જાય માણસ. પણ એ કરવા માટે એને બહુ ભણવું પડતું હોય. એ સિરીજમાં કઈ કઈ પ્રકારની દવાઓનું મિશ્રણ કરવું, કેટલી કેટલી માત્રાઓમાં દવા લેવી અને ઇન્જેક્શન તમારા નબ્સમાં નાળમાં આવે છે કે કેમ, એ તો સૂજી જાય. એ જ પ્રમાણે જ્યોતિષશાસ્ત્રનો જે અભ્યાસી વર્ગ છે, જ્યોતિષશાસ્ત્રનો જેને જ્ઞાન છે અથવા જ્યોતિષશાસ્ત્રની અંદર જેની નિપુણતા છે, એ જ્યોતિષી તમને કહી આપશે કે તમારું સંતાન કયા ક્ષેત્રમાં આગળ વધે. પણ આ તો ભાવિના ભીતરમાં શું છુપાયેલું મને તમને ખબર ના હોય. આપણે તો ખાલી એક વર્તારો કરવાનો હે, કારણ કે ક્યારેક ક્યારેક એવું હોય ભગવાનની ગણતરી કંઈક અલગ હોય અને આપણે કંઈક અલગ મંડ્યા હોઈએ. તો આ વસ્તુ ધ્યાનમાં રાખી અને બને તો શ્રદ્ધા અને વિશ્વાસપૂર્વક આપણે આગળ વધવું જોઈએ. અને એટલા માટે તમે જોજો કે તમે જ્યારે પણ કોઈ વિદ્યા અભ્યાસની પસંદગી કરી રહ્યા હોય ત્યારે તમારે કુંડળીમાં કયું સ્થાન જોવું, પહેલા તો સ્થાન જોવાનું હોય છે. 12 સ્થાનની અંદર કુંડળીમાં વિદ્યા અભ્યાસની પસંદગી માટે કે સંતાન સાયન્સમાં આગળ જશે, સંતાન કોમર્સમાં આગળ જશે, શેમાં આગળ જશે, એ ગ્રુપ બી ગ્રુપ તો પછીની વાત છે. તો અહીંયા તમારે કુંડળીની અંદર ચોથું સ્થાન જોવાનું હોય છે. ચોથા સ્થાનને સુખસ્થાન માનવામાં આવે છે. ચોથા સ્થાને સુખસ્થાનની સાથે સાથે માતાનું સ્થાન પણ માનવામાં આવે છે. તો એનો મતલબ એવો થાય કે ચોથા સ્થાન દ્વારા વિદ્યા અભ્યાસની પસંદગી માટે આ ધ્યાન જોઈએ. હવે કઈ રીતે લાભ મળે એ વાત પછીની વાત છે, પણ આપણે સ્થાનની પહેલા વાત કરી લઈએ તો ચોથું સ્થાને વિદ્યા અભ્યાસ માટે ખાસ જોવામાં આવે. હવે તમે જોજો, ચોથાથી બીજું સ્થાન છે એ પાંચમું સ્થાન છે. હવે પૂર્વજન્મના સંચિત કર્મ, હવે હું તમને એક વસ્તુ સમજાવું કે એક જન્મની અંદર આપણે અમુક ગણિત ભણીને આવ્યા છીએ અને બીજા જન્મ આપણે લીધો, તો પહેલા જન્મની અંદર જે કંઈ સંસ્કારો આપણા સાથે આવ્યા છે એ બીજા જન્મમાં ફૂલે ફાલે. એ 4 મહિનાનું છોકરું, 5 મહિનાનું છોકરું હાથમાં મોબાઈલ લઈ અને મોઢે કાને લગાવે એટલે સમજી લેવાનું કે આ પૂર્વજન્મમાં મોબાઈલ હાથે જન્મેલું છોકરું છે. અથવા તો એના ગર્ભની અંદર જ્યારે સંતાન હતું ત્યારે માતાએ મોબાઈલનો બહુ ઉપયોગ કર્યો છે. આ તો એક સાધારણ વાત છે. 1.5 વર્ષનું છોકરું જ્યારે આમાં કરવા માંડે ને એટલે સમજી લેવાનું કે આ કંઈક આગળનું આવેલું છે. એનો મતલબ એવો થાય કે આગળના ક્યારેક ક્યારેક 3 કે 4 વર્ષનું સંતાન ગીતાજીના શ્લોકો મોઢે બોલતું જોવા મળે છે અને એટલું બ્રિલિયન્ટ અને ટેલેન્ટ વાળો હોય છે કે આપણને એમ છે કે ક્યાંથી શીખ્યા છે બધું. પણ આ પૂર્વજન્મના સંચિત કર્મનું સ્થાન છે. વિદ્યા અભ્યાસ માટે બીજું સ્થાન કદાચ જોવાનું હોય તો એ પાંચમું સ્થાન જોવાનું હોય છે, કારણ કે પાંચમું સ્થાન એ પૂર્વજન્મના સંચિત કર્મનું સ્થાન છે. પણ પાંચમું સ્થાન ક્યાં સુધી? અભ્યાસક્રમમાં આપણે 3 ભાગ પાડેલા છે અભ્યાસક્રમમાં આપણા ઋષિ મુનિઓએ. એક તો સામાન્ય જ્ઞાન એટલે પ્રાઇમરી નોલેજ જેને આપણે કહીએ, ત્યારબાદ આપણે કહીએ કે ભાઈ ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક અને ત્યારબાદ ડિગ્રી. આ 3 પ્રકારના સ્થાન જોયા. હવે તમારે કોઈપણ 10મા ધોરણમાં કે 12મા ધોરણ સુધી અભ્યાસની અંદર જો તમારે જોવાની સ્થાન હોય તો એ સ્થાન પાંચમું સ્થાન છે. પાંચમા સ્થાનના આધારે આ 10મા 12મા ધોરણમાં કઈ રીતે આગળ વધશે તમે જોઈ શકો છો. 12મું ધોરણ ઉચ્ચતર અભ્યાસક્રમ પૂરો થયો, ડિગ્રીની વાત આવી, પછી 9મું સ્થાન જોવાનું હોય છે. કારણ કે ભાવા જ ભાવના સિદ્ધાંત પ્રમાણે 5 થી 5મું સ્થાન એટલે 9મું સ્થાન. મારું ભાગ્ય મને ક્યાં લઈ જશે, હું શું બની શકીશ? ક્યારેક ક્યારેક સારો એન્જિનિયર બની શકે, તો એન્જિનિયરમાં કેટલા બધા પ્રકાર છે? મિકેનિક એન્જિનિયર બનશે, સિવિલ એન્જિનિયર બનશે, કયા પ્રકારમાં આગળ વધશે? હે, તો આ પ્રમાણે તમારે જોવાનું હોય છે. આઈટી ક્ષેત્રમાં આગળ વધવાનું હોય ત્યારે ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં કયા પ્રકારના ગ્રહો કારણભૂત છે જેના કારણે મને આગળ લઈ જશે? ક્યારેક ક્યારેક ઘણા બધા એવા બધા પ્રશ્નો માતા પિતાના જેહનમાં ઉભા થતા હોય મગજમાં કે એના કારણે કન્ફ્યુઝન રહ્યા કરે, કારણે મૂકવો ક્યાં આવે? પણ જ્યોતિષના માધ્યમથી કદાચ આપણે એક સારું માર્ગદર્શન એના માટે મેળવી શકીએ છીએ. બીજું તમને વસ્તુ કે આ વાતો થઈ ભણશે કે નહીં, પણ એની પાસે બુદ્ધિ છે કે નહીં, તો બુદ્ધિસ્થાન માટે સ્થાન બીજું સ્થાન છે. બુદ્ધિનું સ્થાન જેને કહેવાય બીજું સ્થાન છે. ઘણી વખત સારું આ યાદ રહેતું હોય પણ લખવાનું જયારે આવે ત્યારે યાદ જ ના આવે માણસને, અને એના કારણે વિદ્યાર્થી ક્યાંક ને ક્યાંક અડચણ અનુભવે. કાં તો પ્રેશર રહેતું હોય કે આમ નહીં કરું તો મને આમ થશે, 8% નહીં આવે તો મને આમ થશે, અને એના કારણે પ્રેશરમાં રહેલો વિદ્યાર્થી અભ્યાસમાં સારી સફળતા નથી પ્રાપ્ત કરી શકતો. તો એના માટે પ્રેશર એનું બનશે કે કેમ, અથવા પ્રેશરમાંથી મુક્ત થવા માટે કયા પ્રયત્ન કરવા જોઈએ, એના માટે બીજું સ્થાન જોવાનું છે. બીજું સ્થાન છે જ્ઞાન પ્રાપ્તિનું સ્થાન છે. હવે આ સ્થાનની વાત કરીએ મિત્રો આપણે, પણ પછી વિદ્યાનો કારક ગ્રહ પણ છે, અને એનું નામ છે બૃહસ્પતિ. બૃહસ્પતિ એટલે આપણે ગુરુના નામે ઓળખીએ છીએ. ગુરુ છે કુંડળીની અંદર જે 7 ગ્રહો છે, સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ અને શુક્ર અને શનિ, આ 7 ગ્રહોમાં બૃહસ્પતિ એ વિદ્યાનો કારક છે. અને વિદ્યારંભે ગુરુ શ્રેષ્ઠ. ગુરુ હંમેશા જો કુંડળીમાં બળવાન પડ્યો હોય ત્યારે વિદ્યા અભ્યાસની અંદર વિદ્યાર્થી સારી સફળતાની પ્રાપ્તિ કરી શકે છે. આ નાની નાની બાબતો છે, પણ એક વખત જો આપણને સમજણ પડી જાય તો પેલો ડ્રાઈવર જેમ પાકો ડ્રાઈવર હોય ને એને પછી જોવાની જરૂર ન પડે ક્યારેક ગેર બદલો, ક્યારેક ક્લચ દબાવીને, ક્યારેક બ્રેક
લગાવીને ક્યારેક સ્ટેરિંગ ઉપર જોઉં એ તો એની ગતિમાં ચાલતો હોય છે. એમ જ્યોતિષના માધ્યમ દ્વારા આ વસ્તુ આપણે જાણી શકીએ છીએ. બુદ્ધિનો કારક ગ્રહ છે ને પાછો બુધ છે. નકરું જ્ઞાન હોવું જરૂરી નથી. આપણે ગુજરાતીમાં કહીએ ને કે ભાઈ અહીંયા છે પણ અહીંયા નથી, અહીંયા છે પણ ઓઠે નથી, તો એનું કારણ બુધ આપણી કુંડલીમાં જયારે નબળો બન્યો હોય ત્યારે મોટા હોય તો એ આ વસ્તુ બને, નાના હોય તો એ આ વસ્તુ બને. પણ વિદ્યા અભ્યાસની અંદર જયારે વાત કરવાની હોય ત્યારે કુંડલીમાં બે ગ્રહો જો કુંડલીમાં તમારા બાળકના મજબૂત હશે, એક વિદ્યાસ્થાનનો જે કારક ગ્રહ છે, પાંચમા સ્થાનનો કારક ગ્રહ છે એ બૃહસ્પતિ કરતા ગુરુ છે, અને બીજું બુદ્ધિનો કારક ગ્રહ છે બુધ છે, તો આ પ્રમાણે આપણને સારી સફળતા મળે. હવે એક વસ્તુ તમને કહું, ગ્રહોને આઠ પ્રકારે જોવાતા હોય છે. એક તો પરમ ઉચ્ચનો, ઉચ્ચનો, સ્વરાશિસ્થ, અધિમિત્ર, મિત્ર, સમ, શત્રુ અને અધિશત્રુ, આ પ્રમાણે પરમ નીચનો, નીચનો, આ પ્રમાણે આઠ પ્રકારે ગ્રહોને જોવાતા હોય છે. હવે આ ગ્રહની કેપેસિટી શું છે અને કુંડળીના આધારે કોઈ સારો જ્યોતિષ હોય ને તમને કહી દે કે ભાઈ કર્ક રાશિમાં ગુરુ ઉચ્ચનો બને છે, ભાગ્યસ્થાનમાં બેઠેલો છે, એની સારી સફળતા પ્રાપ્ત થશે. પણ ઘણી વખત પાછું એવું થાય કે ભાઈ જે ભાવમાં ગુરુ બેઠો હોય ભાવનો નાશ કરે, તો એનો મતલબ એવો થાય કે એનાથી પાંચમું સ્થાન, બારમું સ્થાન, તો બારમા સ્થાનમાં ભાગ્યસ્થાનનો માલિક બેઠો તો પરદેશ જઈને વિદ્યા અભ્યાસ કરશે, સારી સફળતા મેળવશે, કોઈ પણ જ્યોતિષી કહી શકે. ભાગ્યસ્થાનનો માલિક ત્રીજા સ્થાનમાં બેઠો હોય ત્યારે પરદેશ જશે, વિદ્યા પ્રાપ્ત કરશે, પણ પરદેશ સ્થિર નહીં રહે, પાછું એને પાછું આવવું પડશે અને ભારતમાં જ્યાં જન્મ થયો છે ત્યાં પોતાના ભાગ્ય અને કારકિર્દીને બનાવશે, તો આ કુંડળીમાં જોઈ શકાય છે. સાથે સાથે કોના દ્વારા લાભ થાય, ભાગ્યસ્થાનનો માલિક ચોથા સ્થાનમાં છે, મોસાળમાં કોઈ માસી રહેતા હોય, મામા રહેતા હોય પરદેશની અંદર, અને એના દ્વારા અભ્યાસમાં સારી સફળતા માટે વિદ્યાર્થી પરદેશ જાય અને સારી સફળ, આવી નાની નાની બાબતો જ્યોતિષના માધ્યમથી જોવા મળે છે. પરમ ઉચ્ચનો હોય, સ્વરાશિસ્થ હોય, મૂળ ત્રિકોણી હોય અથવા સારા પોતે ગ્રહો સાથે યુતિમાં જયારે હોય ત્યારે આ ત્રણ સ્થાન આપણે જે જોયા છે, પાંચમું સ્થાન, નવમું સ્થાન, સાથે સાથે બીજું સ્થાન, તો ત્રણેય સ્થાનના સ્વામી જો મજબૂત હોય તો એ સારી સફળતાની પ્રાપ્તિ કરાવડાવે. ગુરુ કુંડળીમાં મજબૂત હોય, બુધ કુંડળીમાં મજબૂત હોય તો એ વિદ્યાર્થીને ક્યારેક પૂછવું આપણે એવું જ રહેતું નથી, એ ભણતો જ રહે, આગળ વધતો જ રહે, અભ્યાસ કરતો જ રહે, સારી ડિગ્રી માતા પિતા જે ઈચ્છે એના કરતાં સારા માર્ક્સ લાવે. પણ આ બે ગ્રહોમાં ગુરુ અને બુધ જયારે કુંડળીમાં નબળો પડ્યો હોય અથવા બીજા સ્થાનમાં, પાંચમા સ્થાનમાં કે નવમા સ્થાનમાં કોઈ પણ ગ્રહ જયારે પાપાક્રાંત બનતો હોય અથવા તો ખરાબ ગ્રહો સાથે યુતિમાં હોય, ખરાબ દ્રષ્ટિમાં હોય અથવા પોતાનું સ્થાન જેને બનાવવાની જગ્યાએ એ બગાડતો હોય, ત્યારે આ સમયે ખાસ ધ્યાનમાં રાખવું પડે છે. હું તમને જસ્ટ એક જ એક્ઝામ્પલ આપું કે માનો કે પાંચમા સ્થાનની અંદર ચંદ્ર છે, સમજો, અને નવમા સ્થાનની અંદર મંગળ છે. આ એક જસ્ટ એક્ઝામ્પલ આપું તમને, આવું બધાની કુંડલીમાં ના હોય પણ છે માનો કે, તો તમે કયો અભ્યાસક્રમ પસંદ કરશો? તો કે નવમા સ્થાનમાં, ભાગ્યસ્થાનમાં જે ગ્રહ પડ્યો હોય, માનો કે મંગળ પડ્યો છે, તો આ માણસ એન્જિનિયર બને. વૃશ્ચિક રાશિનો મંગળ હોય, માનો કે મેષ રાશિનો મંગળ હોય, તો મોટા ભાગે આવા વિદ્યાર્થીઓને મેં એન્જિનિયરિંગ ક્ષેત્રમાં આગળ વધી અને પોતાની કારકિર્દી બનાવતા જોયા છે. ઘણા બધા વિદ્યાર્થીઓના કુંડળીના અભ્યાસ કર્યા પછી આ વસ્તુ આપણે જોઈ છે કે મંગળ જયારે પડ્યો હોય ત્યારે આ રીતે એ માણસ આ રીતે આગળ વધે. પણ એની સાથે સાથે ઘણી બધી વાત જોવાની હોય, સર્જરીના ક્ષેત્રની અંદર પણ મંગળ પાવરફુલ છે, પણ આ મંગળ જયારે ગુરુ સાથે યુતિમાં બેઠો હોય ત્યારે માણસ સર્જરીના ક્ષેત્રમાં આગળ વધે, મતલબ કે એ બી ગ્રુપથી આગળ વધે. તો આ બધી કુંડળીઓને ધ્યાનમાં રાખ્યા પછી એક જ વસ્તુ વિચારવાનું છે કે મારા સંતાનોની કુંડળીની અંદર કયા પ્રકારના ગ્રહો એવા મજબૂત છે કે જેના કારણે કયા અભ્યાસક્રમની અંદર એ આગળ વધી શકશે. આવી નાની નાની બાબતોનો વિચાર કર્યા પછી આપણે આગળ વધી શકતા હોય. ક્યારેક ક્યારેક પેરામેડિકલની વાત હોય, જીવરસાયણની વાત હોય, ફાર્મસી મશીનરી એન્જિનિયર મશીન એન્જિનિયરની વાત હોય, આવા સમયે ચંદ્ર મજબૂત જોઈએ. સૂર્યથી માંડી અને શનિ સુધીના ગ્રહો કુંડળીના અભ્યાસના આપણા કયા પ્રકારના ક્ષેત્રમાં આપણે આગળ વધી શકીએ એ કારકિર્દી માટે જયારે આગળ જયારે વધવાનું હોય ત્યારે આ બેઝ કહેતા પાયો જે છે એ પાયાનું જ્ઞાન જો ગ્રહો દ્વારા એક વખત જો સંતાનોની કુંડળીના આધારે આપણે મેળવી લઈએ તો આપણા સંતાનો ક્યાં કયા ક્ષેત્રમાં કઈ રીતે આગળ જશે એના માટે ઉત્તમ તકો કઈ છે, ભાગ્યના ઉદય માટે કયા ક્ષેત્રની અંદર, કયા ફિલ્ડની અંદર એ કામ કરશે, નોકરી કરશે કે ધંધો કરશે, આ બધી જ વસ્તુ આપણને ત્રણ સ્થાનથી જોવા મળે છે. એમાં બીજું સ્થાન છે, પાંચમું સ્થાન છે અને નવમું સ્થાન છે. એમાં રહેલા ગ્રહો અથવા ગ્રહોના આધારે કયા પ્રકારના એ ક્ષેત્રમાં આગળ વધી શકશે એ મા બાપ નક્કી કરે એ નક્કી કરવાનું છે વિદ્યાર્થીઓએ, અને વિદ્યાર્થીઓ નક્કી કર્યો છે ભાગ્યના બળે. તો આ પ્રમાણે એક વખત જો નક્કી થઈ જાય તો ચોક્કસ સારી સફળતાની પ્રાપ્તિ થાય. સંતાનની ચિંતા અભ્યાસની ખાસ કરી માતા પિતા કરતા હોય છે એ છોડી દો. સંતાનોની કુંડળી જુઓ, છોકરું ભણશે કે નહીં ભણે, કયા વિષયમાં સંતાનો અભ્યાસ કરશે એનું પણ ધ્યાન રાખો. સંતાનોના ભવિષ્ય આપણા હાથમાં નથી, તો ગ્રહોના હાથમાં છે. અને ગ્રહરાજ્યમ પ્રયસ્થંતિ, ગ્રહરાજ્યમ હરંતિ, એક વખત સારી દ્રષ્ટિ કેળવીને સંતાન આત્મવિશ્વાસનો અભાવ છે. અમે એમ કે કોઈ આપણી સાથે ખોટું કરતું હોય, અન્યાય કરતા હોય તો એ કંઈ બોલી શકાય નહીં. અને પોતાના માટે આટલું એમ કે ભણી છું અને હવે હું બ્યુટી પાર્લરનો કોર્સ કરું છું તો મારે શીખી શકાશે કે નહીં? ઘરમાં અપમાન ને એવું થતું હોય, અન્યાય થતું હોય, પણ પોતાના માટે પક્ષે હા બંને બાજુથી અન્યાય એટલે અન્યાય સહન કરવો પડે. જન્મ તારીખ આપો. 21/3/71. હા
જન્મ સમય સવારના 11:30 અને જન્મ સ્થળ જામનગર છે. અને બ્યુટી પાર્લરમાં મને સફળતા મળશે? શીખીશ તો. બ્યુટી પાર્લર શીખી અને સફળતા મેળવવા માટે પ્રયત્ન તમે કરી રહ્યા છો, એનું કારણ શું બેન? હવે આર્થિક ઘરમાં બધાને સહાયતા કરી શકીએ એટલા માટે મેં બીએડ કર્યું, પણ મને પેલા જોબ નહોતી મળતી હતી તો કરવા નહોતા દેતા ઘરમાંથી. 96 મળી ગઈ હતી. હવે મને કુંડળીના આધારે મંગળ અને ચંદ્રની જો વાત કરવામાં આવે તો અહીંયા એવું લાગે છે કે વિશેષ ટેન્શન તમને ઘણા લગભગ 2018-19 થી આ ચાલુ થયેલું છે, પણ મને લાગે કે દરેક વસ્તુની એક અવધિ હોય, એ કોઈ પણ કઈ વસ્તુ રહી હોય તો એની એક્સપાયરી ડેટ હોય, દુઃખની પણ એક્સપાયરી ડેટ હોય છે, એ કુંડળીના આધારે આપણે જોઈ શકીએ છીએ. 2023 ઓક્ટોબર મહિના સુધી રાહુ મહારાજ જ્યાં સુધી અહીંયા મેષ રાશિમાં છે ત્યાં સુધી આ તકલીફોની શક્યતાઓ વધારે પ્રબળ બને. જસ ના મળે, માન ના મળે, વારંવાર અપમાનો થયા કરે, જે કંઈ આપણને જોઈતું હોય પ્રાપ્ત ન થાય, ક્યારેક ક્યારેક આપણી મહત્વાકાંક્ષાઓ વધી જતી હોય ને આપણને પ્રાપ્ત ન થતું હોય, ક્યારેક ક્યારેક આપણી વાણી ઉગ્ર બની જાય, ક્યારેક ક્યારેક કુટુંબ સાથે ઝઘડા થઈ જાય, ચાહે પિયર પક્ષ હોય ચાહે સાસરા પક્ષ હોય, અને આવા સમયે આપણને એમ થાય કે આપણે આપણા કરિયરને ધ્યાનમાં રાખવું પડે, કંઈક બ્યુટી પાર્લરનો કોર્સ કરીએ અથવા તો કંઈક સારી નોકરી કરીએ જેના કારણે સારી સફળતા મળે. હું તો તમને એક વસ્તુ કહીશ કે અત્યારે બીજું કશું જ ન કરાય, દરરોજ સવારમાં જયારે મિત્ર સાથે વાત કરીએ. હેલો હેલો હાજી હા, હું પાટણ થી બોલું છું. મારી બેન વિશે પૂછવાનું. બેન નું નામ શું? કલાવતી. તમારું નામ? મારું નામ મીના. હે? મીના. મેં કીધું લીલાવતી હશે, કલાવતી લીલાવતી એવું નથી ને? ના ના ના. મીના બેન શું છે કલાવતી બેન ને જન્મ તારીખ? જન્મ તારીખ 6/11/1982. 6/11/1982 સમય? સમય 6:30 સવારમાં. સાંજે 5:45 જન્મસ્થળ અમદાવાદ. બરાબર. શું પ્રશ્ન હતો બેનનો? એના રીમેરેજ વિશે પૂછવાનું. હે? એક વખત છૂટાછેડા થઈ ગયા, રીમેરેજ વિશે પૂછવાનું અને નોકરી વિશે. શું કરે અત્યારે? ભણે છે? એમએ બીએડ કરેલું, પરીક્ષા આપો સ્પર્ધાત્મક સરકારી. બસ તો હવે આ વર્ષે એક નોકરીના હારા યોગ બની રહ્યા છે. લગ્ન માટેની વાત કરવામાં આવે બેન, ઘણી વખત અમુક ગ્રહો એટલા બધા નથી કહેતા કે ભાઈ થાળીની અંદર 10 વસ્તુ પડી હોય શું ખાવું, પણ ક્યારેક ક્યારેક આપણે મરચો વાળું ભજીયું ખાવા જઈએ મોઢામાં તીખાશ આવી જાય, પછી ખબર પડે કે મોહનતાળ ખાઈ લે. સારું, કુંડળીમાં 5 ગ્રહો સાથે બેઠેલા બેન, 7મા સ્થાનમાં. તમે દાંપત્યજીની સુખાકારીની વાત કરો છો તો મારે તમને એ કહેવું છે કે શનિ શુક્ર સૂર્ય બુધ અને ગુરુ આટલા ગ્રહો એક જ સ્થાનમાં બેઠેલા છે, 7મા સ્થાનમાં. 7મું સ્થાન એ દાંપત્યનું સ્થાન છે. તુલા રાશિનો સૂર્ય નીચનો બને છે, 5મા સ્થાનનો માલિક બને છે, મેષ લગ્ન છે. એક તો સૂર્યનું રત્ન ધારણ કરાવડાવો, કારણ કે અતિવિશ્વાસ અતિ આત્મવિશ્વાસ વ્યક્તિને નુકસાન કરાવડાવે. બરાબર. તો સૂર્યનું રત્ન ધારણ કરશો તો એક સારી આપણને સફળતાની પ્રાપ્તિ થાય દાંપત્યની સુખાકારી માટે. સૂર્ય સાથે બેઠેલો ગુરુ બૃહસ્પતિ યોગ, ક્યારેક ક્યારેક એમ થાય કે ભાઈ હું જ સાચી છું અને એના કારણે આ લગ્ન જીવનમાં ડખા ઉભા થાય, તો એના માટે ગુરુ એટલે બૃહસ્પતિની શાંતિ કરાવી ખૂબ જ જરૂરી છે. શનિ સાથે બેઠેલો સૂર્ય 7મા સ્થાનમાં ઘણું બધું સંઘર્ષ કરાવડાવે, તો મને લાગે છે આ બધું કર્યા કરતા એક લઘુરુદ્ર કરાવી નાખો ને, પાઠાત્મક ભગવાન શિવનું નામ લઈને અને બધા ગ્રહોની સાથે પૂજા કરાવડાવી લો. પાટણમાં તો સારા સારા પંડિતો છે, આશ્રય લઈ લો, ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થશે. આ વર્ષ દરમિયાન નોકરી માટે પ્રયત્ન કરશો તો સારી સફળતા પણ મળશે. જય ગણેશ. બીજા એક કોલર મિત્ર સાથે વાત કરીએ. હલો હલો મહેન્દ્રભાઈ, જય ગણેશ. જય ગણેશ હસમુખભાઈ. હા બોલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો? તમારી હાજરી પણ મહિને 2 મહિને એક વખત પુરાવી દો ને. હા હા, કેમ છો? તબિયત પાણી સારા? તમારા કેમ છે? બસ મારી સારું. તમારી સામે બેઠા જો. હા હા હા. કોના માટે પૂછવું છે? હા, મારા છોકરા વિશે છે. હા હા. જન્મ તારીખ? 18/10/1982. 18/10/1982 સમય? 6:30 વડોદરા. બરોબર. 18:05 વડોદરા. શું પ્રશ્ન હતો ભાઈ નો? એને 4-વ્હીલ ગાડી લેવી છે, તો એને લેના દેવી કેવી છે અને કેવા કલરની લેવી? કર્કાધિપતિ ચંદ્રમા ચંદ્રમા કુંડળીમાં બેઠેલો છે, 7મા સ્થાનમાં શનિ સાથે છે. આ યોગને વિષયોગ કહેવામાં આવે છે, પણ શનિ અહીંયા અસ્તંગત બનતો હોવાના કારણે, બીજું તુલા રાશિમાં હોવાના કારણે વાહનના યોગ સારા છે. હવે ક્યારે વાહન લેવાય છે તો અત્યારે વર્તમાન સમયે મેષ રાશિમાં રાહુ દેહ ભાવમાં ચાલી રહ્યો છે અને એની પૂર્ણ દ્રષ્ટિ પડે છે 7મા શનિ સ્થાન ઉપર. મતલબ અત્યારે જો લેવું હોય વાહન તો 16 મે પછી ઓક્ટોબર મહિના સુધીમાં વાહન લેવાના સારા યોગ બની રહ્યા છે. તો આ પ્રમાણે કરો કંકુના, ગણપતિ બાપ્પા મોરિયા. જય ગણેશ. બીજા કોલર મિત્ર સાથે વાત કરીએ. હેલો હેલો હેલો. હાજી. જય ગણેશ. જય ગણેશ.
હેલો. હા બોલો, સંભળાય છે તમારી વાત મને. મારે માં પપ્પા વિશે પૂછવાનું છે. એની જન્મ તારીખ 28/4/1963. મુકેશભાઈ નામ હે, બરાબર. એને જન્મ દિવસ એનો મગજ નું ભવિષ્ય કેવું રહે? સમય બપોરે 11:30. બરોબર. આગળનું ભવિષ્ય કેવું રહેશે? એટલે તમારે કેવું બનાવું? છોકરા બનાવે બાપાનું ભવિષ્ય. હવે તો ઉંમર થાય પછી. હા પણ તબિયત ની બાબત સેવા કરો. કાકા 60 વર્ષ થયા ને? હા, હજી તો કડે ધડે છે. તમારી બોચી પકડે એવા છે. હા એ તો એવું જ છે. હા પણ મંગળ સાથે બેઠેલો રાહુ અને એ પણ પાછો દેહભાવ ની અંદર, વર્તમાન સમયે સ્વાસ્થ્યની બાબતમાં થોડી આ 2-4 મહિના થોડીક સાવધાની રાખવી પડશે. ખાવા પીવામાં પરેજી રાખવી પડશે, બરાબર છે. મધુપ્રમેય અથવા તો કઈ કેમ કે બ્લડ પ્રેશર જેવી કોઈ બીમારી ન થાય એના માટે થોડીક કાળજી રાખવી પડે. ગુરુ શુક્ર સાથે બેઠેલો હોવાના કારણે શુક્ર મીન રાશિમાં છે ને, અમુક ઉંમર પછી ખાવા પીવામાં કાળજી રાખવી પડે. એક કોલર મિત્ર સાથે વાત કરીએ. હેલો. હેલો. હાજી. જય ગણેશ. જય ગણેશબેન. મારા ભાઈ વિશે પૂછવાનું છે. જી. એની જન્મ તારીખ 28/8/2000. 28 28/7/2000. સમય સવારે 7:30. જન્મસ્થળ જામનગર. જામનગર. શું પ્રશ્ન હતો ભાઈ નો? એ ગવર્મેન્ટ ની તૈયારી કરે છે, ક્લાર્ક ની પરીક્ષા દેવી હોય ને તલાટી ની દેવા જવાનું હોય તો ગવર્મેન્ટ ના યોગ છે કે નહીં? કે ક્યાં બહાર જવાની ઈચ્છા નથી કઈ? એટલે એને ગવર્મેન્ટ ની ઈચ્છા છે, પ્રાઇવેટ ની ઈચ્છા નથી. પણ હું તમને એક વસ્તુ કહું, સૂર્ય સિંહ રાશિમાં ગવર્મેન્ટ જોબમાં ખૂબ જ સારી સફળતા અપાવે. ગુરુ બેઠેલો શનિ સાથે યુતિમાં, કર્મ અને આજીવિકાના સ્થાનમાં, વૃષભ રાશિમાં શુક્રમાં એ પણ સારી સફળતા અપાવે. વર્તમાન સમયે મેષ રાશિમાં રાહુ ભાગ્યસ્થાનમાં ચાલી રહ્યો છે, એ પણ આગળ જતા પ્રગતિના સારા યોગ બનાવે. પણ ભાગ્યસ્થાનનો માલિક મૂળ પેલો બેઠેલો છે 12મા સ્થાનમાં, એટલે ખાડાના સ્થાનમાં રહેલો આ મંગળ બધી જ આપણી જે ઈચ્છા હોય ઈચ્છાઓ પૂર્તિ કરવામાં થોડીક મહેનત કરાવડાવે. હું તો એમ કહું કે લાલ ગણેશ જો પૂજાના સ્થાનમાં રાખવામાં આવે અને દરરોજ સવારમાં સંકટનાશન ગણેશ સ્તોત્રના 7 પાઠ કરવામાં આવે, મંગળવારે 13 પાઠ કરી અને ગાય ને ગોળ અને રોટલી ખવડાવવામાં આવે, મંગળવારે 91 કરવામાં આવે, ભાગ્યશ 12મા સ્થાનમાં હોવાના કારણે મંગળની વીંટી પહેરવામાં આવે, તો આ બધું કરવાથી થોડી સફળતા સારી મળે. કારણ કે યોગ તો ખૂબ સારા છે. આગળ જતા સિંહ રાશિનો પેલો સૂર્ય છે, સરકારી નોકરી તો અપાવશે જ, પણ વર્તમાન સમયે કદાચ આ સમયે 4-6 મહિના કદાચ ન મળે તો ટેન્શન લેવાની જરૂર નથી. આગળ જતા પરિણામ સારા મળશે. પણ ગણપતિ બાપાનું સ્મરણ કરવાનું અને મંગળવારનું વ્રત કરવાનું ખૂબ જ એને સારી સફળતા અપાવશે. જય ગણેશ. બીજા એક કોલર મિત્ર સાથે વાત કરીએ. હેલો. હેલો. જય ગણેશ. હેલો. હાલો. આ ભાવનગર થી નરેન્દ્રભાઈ રાવલ બોલું છું. નરેન્દ્રભાઈ કેમ છો? હાજી મજામાં, એકદમ મજામાં. હાજી મારી દીકરી કોમલ વિશે પૂછવાનું છે. કોમલ ની જન્મ તારીખ 14/3/1989. જન્મ ટાઈમ 17:27. જન્મ સ્થળ ભાવનગર, બરાબર. હવે પ્રશ્ન છે, કુંડળીમાં 7મા લગ્ન જીવનના સ્થાનમાં બુધ શુક્ર અને રાહુની યુતિ છે, એટલે તેની સગાઈ કર્યા પહેલા કુંભ વિવાહની અને સર્પ બલિની શાસ્ત્રોક્ત વિધિ કરાવી હતી, ઉપરાંત તેણી પોતે શિવલિંગ અભિષેક. હા, એટલે હોમાત્મક લઘુરુદ્ર વગેરે કર્યું, પણ એના લગ્ન ડિસેમ્બર 2018 થયા હતા. હેલો. હા, 2018 થયા હતા. પણ આ જ્યોતિષ શાસ્ત્રમાં એક મત એવો છે કે સ્ત્રીની કુંડળીમાં જો ભૂત 7મે હોય ને ગુરુ પીડિત હોય તો તેને વૈધવ્યનો રોગ થઈ શકે. દીકરીને કેન્દ્રમાં ગુરુ હોવા છતાં તેના પતિને હાર્ટ એટેક આવવાથી ઓક્ટોબર 2000. નક્કી કર્યું આખો કાર્યક્રમ તમારે પૂરો કરવો. અરે ભાઈ, એનું મૃત્યુ થયું એના હસબન્ડ નું. હવે હું તમને એક વસ્તુ બતાવું કે આ બધી આપણી સિદ્ધાંતોની વાતો છે. મિત્રો, આપણે શાંતિથી મને ફોન કરજો, હું આપની સાથે વાત કરી લઈશ. પ્રશ્ન તમારો શું છે મને ખબર નથી, પણ મને એટલી ખબર પડે કે દાંપત્યના સામના પ્રશ્ન ઉભા થયા છે. કોઈ પણ રીતે આપણને અત્યારે પીડા અનુભવી રહ્યા છે. બુધ સાથે બેઠેલો રાહુ તમે કીધું એ પ્રમાણે કદાચ એ પ્રમાણે બની શકે છે. શુક્ર અહીંયા કુંભ રાશિનો છે, એ પણ રાહુ સાથે જોડાયેલો હોવાના કારણે પણ સમસ્યા છે. ત્રીજી સમસ્યા છે શનિ મહારાજ. આ કદાચ તમારા સિદ્ધાંતમાં નહીં આવતું હોય. શનિ મહારાજ બેઠેલા છે 5મા સ્થાનમાં અને શનિ મહારાજની ત્રીજી પૂર્ણ દ્રષ્ટિ 7મા સ્થાનમાં પડી રહી છે, એની પણ રાહુ ઉપર. ઘણી તકલીફો, ઘણી સમસ્યાઓ છે, પણ શાંતિથી વાત કરજો. આપણે 1/2 કલાક શાંતિથી વાત કરશું. જય ગણેશ. બીજા કોલર મિત્ર સાથે વાત કરીએ. હેલો. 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 જય ગણેશ. હા, જય ગણેશ. હું અમરેલી થી વંદના કોંડિયા બોલું છું. જી વંદનાબેન. હા, મારે મારા દીકરા માટે પ્રશ્ન છે. જી. એમની જન્મ તારીખ છે 28/4/2012. એમનો જન્મ સમય છે 7:55.
અને જન્મ સ્થળ છે અમરેલી. બરાબર. હવે એમના માટેનો પ્રશ્ન જે છે એ છે કે એ ખૂબ જ ગુસ્સો કરે છે, નાની નાની બાબતમાં ઘરના સાથે કોઈ સાથે વ્યવસ્થિત રીતે વાત નથી કરતો અને ભણવામાં સાવ નબળો છે, એટલે ટેન્શન થાય છે કે એનું ફ્યુચર કેવું છે આગળ. જો પાંચમું સ્થાન એ વિદ્યાનું સ્થાન છે, વિદ્યાના સ્થાનનો સ્વામી સૂર્ય મેષ રાશિમાં ઉચ્ચનો બની અને બેઠેલો છે દેહભાવની અંદર. ક્યારેક ક્યારેક વધારે પડતું છે ને કે ગુસ્સાનું મૂળ કારણ સિંહ રાશિનો મંગળ છે, મંગળ પાંચમા સ્થાનમાં હોવાના કારણે આ વસ્તુ બને છે. નાનપણથી પુત્રના પારણે વહુના બારણે નાનપણથી આ ગુસ્સાનું પ્રભુત્વ, એમાં હજી તો 11 વર્ષ પૂરા થયા છે, 12મું બેઠું છે, તો મને લાગે છે આ ગુસ્સાનું મૂળ કારણ મંગળ છે. બીજી વસ્તુ તમને કહું, બુધ છે ને મીન રાશિમાં નીચનો બનીને 12મા સ્થાનમાં સૂર્યથી પાછળના ભાગમાં હોવાના કારણે ક્યારેક ક્યારેક વાણી અને વર્તનમાં. મિત્રો જેની આજે જન્મ તારીખ છે એવા તમામ દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આગામી વર્ષ આપના માટે પ્રેરણાદાયક રહેશે. હે, નોકરિયાત વર્ગને નોકરી માટે સારી સફળતા પ્રાપ્ત થાય. જે લોકો પ્રયત્ન કરી રહ્યા છે નોકરી મેળવવા માટે એના માટે સારા ચાન્સ પણ કદાચ જૂન જુલાઈ પછી દેખાઈ રહ્યા છે. મતલબ કે આગામી વર્ષ તમારા માટે સારો છે. હે, વિદ્યાર્થીઓને અભ્યાસની અંદર પણ સારો એક અભ્યાસક્રમ પસંદ કરી શકાશે અને આગળ જતા અભ્યાસમાં એ સારી સફળતા પણ પ્રાપ્ત કરી શકશે. સ્વાસ્થ્યની બાબતમાં સુખાકારીમાં થોડીક સાવધાની રાખવી જરૂરી છે. ખાસ કરી હરવા ફરવામાં, ખાવા પીવામાં, નવી જગ્યાએ જવાનું હોય ત્યારે પાણીજન્ય કોઈ બીમારી ન થાય એના માટે થોડીક ધ્યાન રાખીને આગળ વધજો. આગામી વર્ષ તમારા માટે શ્રેષ્ઠ રહેશે. જેની આજે મેરેજ એનિવર્સરી છે, જેની આજે લગ્નતિથિ છે, એવા તમામ દંપતીને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન ગણપતિની કૃપા થાય અને દાંપત્ય જીવનમાં ખૂબ એક સારી મધુરતા, આમ કહેવાય કે આમ ઘોળાય, અને એના કારણે ખૂબ જ સારી સફળતા મળે, ચાહે પરિવારની પ્રીતિ હોય, ચાહે સંતાનોની સાથે રહીને કામકાજ કરવાનું હોય, સંતાનોની સુખાકારી માટે પ્રયત્ન કરવાના હોય, કોઈ નવી વસ્તુઓ ખરીદવાની હોય, મનની મનોકામનાઓ પૂર્ણ થાય એવા સુંદર અવસરો આગામી વર્ષ દરમિયાન તમને પ્રાપ્ત થવાના છે. ગણપતિ બાપા મોરિયા. તન્મે મનઃ શિવ સંકલ્પ મસ્તુ. શુભ સંકલ્પથી યુક્ત મન જયારે બને ત્યારે સમજી લો કાર્ય સફળ બને છે. અને એના માટે શું શું ધ્યાનમાં રાખવું પડે, તો પેલા તો અંકશાસ્ત્રને જોવું પડે. આજનો શુભત્વને આપવા વાળો અંક એ એકનો અંક છે. એકનો અંક જ્યાં જ્યાં આવતો હોય ત્યાં ખૂબ જ સારો લાભ કરાવડાવે તેવી શક્યતાઓ પ્રબળ બને. બે અંક ધ્યાનમાં રાખીએ, એક સિલ્વર અને એક દૂધિયો. જ્યાં કોઈ સારું કામકાજ કરવાનું હોય અને બે રંગનો જો આશ્રય લેવામાં આવે તો પછી સફળતા આપણને સારી મળે. સમયની જો વાત કરવામાં આવે તો સવારમાં 9 કલાક અને 5 મિનિટથી 10 કલાક અને 47 મિનિટ સુધીનો સમય એ શ્રેષ્ઠત્વને આપવા વાળો સમય છે. કોઈ પણ સારું કામકાજ કરવું હોય તો આ સમય દરમિયાન કામકાજ કરી વધારે સારો લાભ થાય વળી. પણ સાથે વાળું રહેશે ક્યારે ખબર છે, 10:30 થી 12 વાગ્યા સુધીમાં, એને રાહુકાળ કહીએ આપણે. અને સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. કાર્યક્ષેત્રમાં જયારે વિકાસ થતો ન હોય ત્યારે સંતાનોના અભ્યાસની અંદર, ચાહે સંતાનોના શિક્ષણ અથવા તો કોઈ પણ જાતના વિવાહ પ્રસંગની અંદર બાધાઓ આવતી હોય ત્યારે આજના દિવસે મંગલા ગૌરીનું વ્રત કરવામાં આવે અથવા મંગલા ગૌરીની પૂજા કરવામાં આવે તો ખૂબ જ શ્રેષ્ઠત્વ પ્રાપ્ત થાય, ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થાય. બીજું, દિવસ આજે બનતા સુધી ચંચળતાવાળો ન રાખતા શાંતિથી પસાર થાય તો વધારે ખૂબ જ આનંદ આવશે. કોઈ ઉચાટ નહીં, કોઈ ટેન્શન નહીં, બહુ બોલવાની ઈચ્છા થાય તો ઓછું બોલવું, પણ આ રીતે દિવસ પસાર કરજો, શાંતિથી દિવસ આજનો તમારો મંગલમય રહેશે. ઓમ શાંતિ પ્રિયાય નમઃ, આ ભગવાનનો મંત્ર ખૂબ જ શ્રેષ્ઠતા આપશે શાંતિની જરૂર આજના દિવસ માટે. નક્ષત્ર બળના આધારે દેખાઈ રહી છે. ચોખાના લોટમાંથી કોઈ પણ લાડવો બનાવો અથવા કોઈ પણ મીઠી વસ્તુ બનાવો અને એનું દાન કરો આજના દિવસ માટે, તો આ પ્રમાણે કરેલું દાન ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ કરાવડાવશે. જય ગણેશ. ભવિષ્ય દર્શન કાર્યક્રમ એટલે આપ સૌનો મનપસંદ કાર્યક્રમ. ખૂબ જ આપ આ કાર્યક્રમને ચાહો છો. આપના પ્રશ્નોના જવાબ આપવા માટે રાશિ પ્રમાણે દરેક રીતે સારો પ્રયત્ન કરીએ છીએ કે આપના સુધી એક સારું વૈદિક જ્યોતિષ જ્ઞાન પહોંચતું થાય અને આપ ભરપૂર એનો લાભ પણ લઈ રહ્યા છો, અમને એનો આનંદ છે. ઘણી વખત આપણે જ્યારે પણ ફોન કરતા હોય ત્યારે લાગતો ન હોય તો પત્ર દ્વારા પણ આપે આપણા પ્રશ્નોના પહોંચતા કરી શકો છો અને પત્ર વ્યવહારનું અમારું સરનામું પણ આપ નોંધી લેશો. પ્રશ્ન આપનો, જવાબ જ્યોતિષનો. સરળ સમાધાન માટે કદાચ રૂબરૂ મળવાની ઈચ્છા હોય તો સાંજે 4 થી 7 નો ટાઈમ હોય છે સોમથી શુક્રનો, એપોઇન્ટમેન્ટ લઈ ચોક્કસ આવી શકો છો. મોબાઈલ નંબર પણ આપવામાં આવે છે, એડ્રેસ પણ આપવામાં આવે છે. આજે બસ આટલું જ રજા આપશો. જય ગણેશ.